ડિયર સ્ટુડન્ટ, બધા મજામાં હશો અને આગળનો આપણો લેક્ચર નંબર 1 તમે બધાએ જોયેલો હશે. કેમેસ્ટ્રીના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત. આગળનો લેક્ચર જોઈ સ્ટડી કરેલો હશે, પીડીએફમાંથી લખી લીધું હશે. તો આગળના આપણે લેક્ચરમાં લુઈસ બિંદુ સંજ્ઞા જોઈ તત્વો માટે, બરાબર, કે સંયોજકતા ઇલેક્ટ્રોનને ડોટ સ્વરૂપે દર્શાવેલા હોય, બરાબર, ડોટ સ્વરૂપે દર્શાવેલા હોય એ આપણે જોયું હતું. તો હવે આપણે કોસેલના અભિગમમાં આગળ વધીએ. રાસાયણિક બંધન માટેનો કોસેલનો અભિગમ, વૈજ્ઞાનિક કોસેલના મત શું હતો એ જોવાનો છે, બરાબર. રાસાયણિક બંધન માટેનો કોસેલનો અભિગમ. ઓકે, તો રાસાયણિક બંધન માટેનો કોસેલનો અભિગમ જોતા જઈએ તો આવર્ત કોષ્ટકમાં સૌથી ઊંચા વિદ્યુત ઋણ હેલોજન અને સૌથી ઊંચા વિદ્યુત ધન આલ્કલી ધાતુઓ ઊંડા વાયુથી અલગ કરેલ છે. આવર્ત કોષ્ટકમાં જોશો ને તો સમૂહ 17 ના હેલોજન અને સમૂહ 1 ના આલ્કલી લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબેડિયમ, સમૂહ 17 માં હેલોજનમાં ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન ઊંડા વાયુઓ એટલે સમૂહ 18 ના તત્વોથી અલગ કરેલા છે, બરાબર. અને એનું કારણ સક્રિયતાની ખૂબ વધારે હોય. હવે હેલોજન પરમાણુ ઇલેક્ટ્રોન મેળવીને ઋણ આયન બનાવે, X ઇલેક્ટ્રોન મેળવી X માઈનસ બનાવવાનું વલણ, અને આલ્કલી ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવી અને ધન આયન બનાવવાનું વલણ હોય. ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન બનાવે. હવે આ રીતે બનેલા ધન અને ઋણ આયનો સ્થાયી ઊંડા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના ધરાવે છે. જો આ X ઇલેક્ટ્રોન મેળવી X માઈનસ બને, નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના બનતો હોય. અને આલ્કલી ધાતુ ઇલેક્ટ્રોન ગુમાવી અને M પ્લસ બને, નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના ધરાવતો હોય, બરાબર છે. તો આ રીતે બનેલા ધન અને ઋણ આયનો સ્થાયી ઊંડા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના એટલે નિષ્ક્રિય વાયુ જેવી રચના બનાવતા હોય. ઊંડા વાયુઓ 8 ઇલેક્ટ્રોનની સ્થાયી બાહ્ય કોષ ઇલેક્ટ્રોન રચના NH2NP6 આપે, હિલિયમ સિવાય. હિલિયમ છે ને NH2 આપે. તો હિલિયમની ઇલેક્ટ્રોનની રચના NH2 તમને ખબર હોય તો 1s2. એ સિવાયના 8 ઇલેક્ટ્રોનની બાહ્ય કોષ ઇલેક્ટ્રોન રચના NH2NP6 આપે. તો પાયું કહેવા માંગે કે ઋણ હેલોજન ઇલેક્ટ્રોન મેળવીને ઋણ આયન બને, આ પ્રકારની અષ્ટક પ્રાપ્ત કરે. આલ્કલી ધાતુ આ રીતે ઇલેક્ટ્રોન ગુમાવી આ પ્રકારનું અષ્ટક પ્રાપ્ત કરે, એવું કહેવા માંગે છે. હવે ઋણ અને ધન આયન સ્થિર વિદ્યુતીય આકર્ષણથી સ્થાયી થાય છે. ઋણ અને ધન આયન સ્થિર વિદ્યુતીય, એટલે આ ધન અને ઋણ આયન વચ્ચે આકર્ષણ હોય એને સ્થિર વિદ્યુતીય આકર્ષણ અથવા કુલંબિક આકર્ષણ બળ કહેવાય, એનાથી સ્થાયી થાય છે. આ કોસેલના અભિગમના મુદ્દાઓ છે. જો ઉદાહરણ તરીકે લઈએ આલ્કલી ધાતુ સોડિયમ, તો એની ઇલેક્ટ્રોન રચના એક નિયોન 3s1, ઇલેક્ટ્રોન ગુમાવીને Na+ બને, તો Na+ અહીંથી એક ઇલેક્ટ્રોન ગયો તો કોના જેવી રચના થઈ? નિયોન જેવી. એટલે આની બાહ્યતમ જે હોય NH2NP6 હોય, 2s2 અષ્ટક પૂર્ણ કર્યું, ઊંડા વાયુ જેવી રચના. એવી રીતે ક્લોરીન ઇલેક્ટ્રોન મેળવી Cl- બને. ક્લોરીનની ઇલેક્ટ્રોન રચના નિયોન 3s2 3p5 હોય, અને Cl- નિયોન 3s2 3p6 અથવા આર્ગોન Ar કહેવાય, ઊંડા વાયુ જેવી રચના. હવે Na+ અને Cl- એકબીજા સાથે જોડાય અને NaCl બનાવે. Na+ અને Cl-, બરાબર, આ રીતે આયનીય સંયોજન બને, સ્થિર વિદ્યુતીય આકર્ષણથી જકડાય. એ જ પ્રમાણે CaF2 ની રચના, તો કેલ્શિયમની ઇલેક્ટ્રોન રચના આર્ગોન 4s2, Ca2+ થાય તો આર્ગોન જેવી રચના, ઊંડા વાયુ જેવી, અથવા નિયોન 3s2 3p6 કહેવાય, તો આઉટર ઓર્બિટલ અષ્ટક રચના પ્રાપ્ત કરે. ફ્લોરિન હિલિયમ 2s2 2p5 ઇલેક્ટ્રોન મેળવી F- બને, તો હિલિયમ 2s2 2p6 નિયોન જેવી રચના પ્રાપ્ત થઈ, ઊંડા વાયુ જેવી. આમ Ca2+ અને 2F- વચ્ચે સ્થિર વિદ્યુતીય આકર્ષણ થાય અને CaF2 બને. હવે આ ધન આયન અને ઋણ આયન વચ્ચે
સ્થિર વિદ્યુતીય આકર્ષણને કારણે રચાતા બંધને વિદ્યુત સંયોજક બંધ કહેવાય. ઇલેક્ટ્રોવેલેન્ટ બોન્ડ. ઇલેક્ટ્રોવેલેન્ટ બોન્ડ ધન આયન ઋણ આયન વચ્ચે જે આકર્ષણ થાય સ્થિર વિદ્યુતીય અથવા કુલંબિક આકર્ષણ બળ કહેવાય. અને જે બંધ રચાણો એમની વચ્ચે ને વિદ્યુત સંયોજક બંધ કહેવાય. અને આયન પરના એકમ ભારની સંખ્યાને વિદ્યુત સંયોજકતા કહેવાય. કેલ્શિયમનો વિદ્યુત સંયોજકતા 2 કહેવાય. ફ્લોરિનની વિદ્યુત સંયોજકતા -1 કહેવાય. આ રીતે આમ કે ધન કેલ્શિયમની વિદ્યુત સંયોજકતા +2 એના ઉપરનો જે વીજભાર હોય ને એ એની વિદ્યુત સંયોજકતા કહેવાય. ઋણ ફ્લોરિનની વિદ્યુત સંયોજકતા -1 હોય. હવે કોસેલની આ જે અભિધારણા છે એ ફક્ત આયનીય સંયોજનો આયનીય ઘન સ્ફટિકને જ લાગુ પડે, બરાબર, અન્યને લાગુ પડતું નથી. અને એની મર્યાદા શું? તો મોટા ભાગના સંયોજનોને આ કોસેલનો અભિગમ લાગુ પડતો નથી. એટલે આ કોસેલનો અભિગમ તો કોસેલના મત મુજબ કઈ રીતે જે તે તત્વ સ્થાયી થાય પણ આયનીય સંયોજનો માટે જ લાગુ પડે. ઓકે, તો હવે પછી આપણે એમાં આગળ વધીએ. અષ્ટકનો નિયમ આવે છે. ઓકે, ત્યારબાદ અષ્ટકનો નિયમ આવે છે. ઓક્ટેટ રૂલ્સ. અષ્ટકનો નિયમ. અષ્ટકનો નિયમ. ઓક્ટેટ રૂલ. અષ્ટકનો નિયમ શું છે? તો આ મુજબ છે. પરમાણુઓ સંયોજકતા ઇલેક્ટ્રોન મેળવીને કે ગુમાવીને અથવા સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી ને સંયોજકતા કોષનો અષ્ટક પ્રાપ્ત કરે જેને અષ્ટકનો નિયમ કહેવાય. અષ્ટકનો નિયમ શું કહે છે કે પરમાણુઓની સંયોજકતામાં રહેલા ઇલેક્ટ્રોન કોઈ પાસેથી મેળવીને અથવા પોતે ગુમાવીને અથવા પોતાના સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને પોતાનું જે સંયોજકતા કોષ હોય, બરાબર, એમાં અષ્ટક પ્રાપ્ત કરે. અષ્ટક એટલે 8 ઇલેક્ટ્રોન થઈ જાય અને સ્થાયી થાય, બરાબર. અષ્ટક પ્રાપ્ત કરે જેને અષ્ટકનો નિયમ કહેવાય. એટલે અષ્ટક પ્રાપ્ત કરી અને સ્થાયી થવાનું વલણ હોય, આ અષ્ટકનો નિયમ છે, બરાબર. પછી અષ્ટકના નિયમની મર્યાદાઓ પણ આવે છે. અષ્ટકના નિયમની મર્યાદાઓ છે, બરાબર, જે આપણે વાત આવશે કે લુઈસનો જે અષ્ટકનો નિયમ છે એની મર્યાદાઓ શું, બરાબર, એ વાત આવશે. અષ્ટકનો નિયમ આ કહે છે. હવે બંધના પ્રકારો, બરાબર. નેક્સ્ટ, બંધના પ્રકારો, ટાઇપ્સ ઓફ બોન્ડ. બંધના પ્રકારો, ટાઇપ્સ ઓફ બોન્ડ. તો બંધના પ્રકારોમાં તો એક જ અણુના પરમાણુ વચ્ચે રચાતો બંધ. એક જ અણુમાં પરમાણુ વચ્ચે રચાતો બંધ. એક જ અણુ હોય એના પરમાણુ વચ્ચે રચાતો બંધ અને જુદા જુદા અણુઓ વચ્ચે રચાતો બંધ. બોન્ડ, બરાબર. બંધના પ્રકારોમાં તો એક જ અણુના પરમાણુ વચ્ચે રચાતો બંધ, જુદા જુદા અણુઓ વચ્ચે રચાતો બંધ. હવે એક જ અણુના પરમાણુ વચ્ચે રચાતો બંધ એમાં કયા કયા આવે? તો એમાં આયોનિક બોન્ડ આવે, આયનીય બંધ, આયોનિક બોન્ડ. પછી સહસંયોજક બંધ જેને કોવેલેન્ટ બોન્ડ કહેવાય. કોવેલેન્ટ બોન્ડ, સહસંયોજક બંધ, આયનીય બંધ. પછી સવર્ગ સહસંયોજક બંધ, સવર્ગ સહસંયોજક બંધ. અને ધાત્વિક બોન્ડ,
મેટાલિક બોન્ડ, ધાત્વિક બંધ, મેટાલિક બોન્ડ, મેટાલિક બોન્ડ. આ કોઓર્ડિનેટ બોન્ડ, કોઓર્ડિનેટ બોન્ડ. એટલે આ બધા એવા બંધના પ્રકાર કે જેમાં એક જ અણુના પરમાણુ વચ્ચે બંધ રચાતો. આ બધા વિશે ડિટેલમાં આપણે વાત કરીશું. એટલે આપણે બંધના પ્રકાર જોઈએ. જુદા જુદા અણુઓ વચ્ચે રચાતા બંધ, તો આમાં બે એવા બંધનો સમાવેશ થાય. એક છે હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન બોન્ડ, અને એક છે વાન ડર વાલ્સ આકર્ષણ બળ, વાન ડર વાલ્સ. બરાબર, વાન ડર વાલ્સ આકર્ષણ બળ, વાન ડર વાલ્સ એટ્રેક્શન. આની વિશે પણ ડિટેલમાં વાત કરીશું. તો આ પ્રકારે બંધના પ્રકાર હોય. એક જ અણુમાં પરમાણુ વચ્ચે રચાતો બંધ, જુદા જુદા અણુ વચ્ચે રચાતો બંધ. એના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. અષ્ટકનો નિયમ શું કહે છે કે કોઈ પરમાણુ સંયોજકતામાં ઇલેક્ટ્રોન મેળવે અથવા ગુમાવીને કે સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અષ્ટક રચના પ્રાપ્ત કરવાનું વલણ ધરાવે છે. એનો અષ્ટક પૂર્ણ થાય એટલે સ્થાયી થાય. આ અષ્ટકનો નિયમ છે. પણ આ અષ્ટકના નિયમની મર્યાદાઓ પણ છે. ઘણા એવા અણુઓ છે કે જેમાં અષ્ટકના નિયમનું પાલન થતું નથી. એ મર્યાદાઓ પણ આપણે જોશું. ઓકે, તો આગળ વધીએ. હવે આની અંદર આપણે આગળ વધીએ તો સૌપ્રથમ આપણે વાત કરવાની છે સહસંયોજક બંધની. કોવેલેન્ટ બોન્ડ કોને કહેવાય, બરાબર, અને એના પ્રકારો, એની વાત આપણે કરવાની છે. ઓકે, તો સહસંયોજક બંધ, કોવેલેન્ટ બોન્ડ. તો લેન્ગ્મ્યુર વૈજ્ઞાનિક છે. 1919 માં લુઈસની ધારણામાં સુધારો સૂચવ્યો અને અષ્ટકની સ્થાયી સમઘનીય રચનાને ફગાવી દીધી. તેને બદલે સહસંયોજક બંધ પર્યાય દાખલ કર્યો. હિસ્ટ્રી છે. આ હિસ્ટ્રી વાળા એમસીક્યુ ઈસવીસન એ બધા ક્યાંય નીટમાં એમસીક્યુ આવતા નથી. તો સહસંયોજક બંધ કોને કહેવાય, એની વ્યાખ્યા. તો બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોન ની એક સરખી ભાગીદારી થી રચાતા બંધને સહસંયોજક બંધ કહેવાય. સહસંયોજક બંધ કહેવાય. બે પરમાણુ વચ્ચે એક સરખા ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય. બેના સરખે ભાગના ઇલેક્ટ્રોન બંધમાં ભાગ લે અને ત્યારે રચાતો બંધ એને સહસંયોજક બંધ કહેવાય. જો આપણે ઉદાહરણ જોઈએ, ઉદાહરણ તરીકે H2 અણુનું નિર્માણ. તો આપણે બધાને ખબર હોય તો હાઇડ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન હોય, 1s1 ખબર છે. આવી જ રીતે બીજા હાઇડ્રોજન પાસે એક ઇલેક્ટ્રોન હોય. તો આની 1s1 આની 1s1, આ બંને એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે અને આ રીતે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી H2 નું નિર્માણ કરે. આ H2 H બોન્ડ H, બરાબર. આવી જ રીતે O2 અણુનું નિર્માણ, O2 અણુનું નિર્માણ. તો O2 ઓક્સિજન પાસે તમને ખબર હોય તો સંયોજકતામાં 6 ઇલેક્ટ્રોન હોય, પ્લસ બીજા ઓક્સિજન પાસે સંયોજકતામાં 6 ઇલેક્ટ્રોન હોય. હવે આ બંને ઓક્સિજન પોતે એક બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે. આ રીતે તો આ O2, આ રીતે O2 અણુનું નિર્માણ થાય. અહીંયા બંને ઓક્સિજનના અષ્ટક પૂર્ણ થયા. બંને ઓક્સિજનના અષ્ટક પૂર્ણ. આમાં 8 ઇલેક્ટ્રોન, અહીંયા 8 ઇલેક્ટ્રોન. તો આ રીતે રચાતા બંધ અને સહસંયોજક બંધ કહેવાય, ઇલેક્ટ્રોનની ભાગીદારીથી. અહીંયા બે ઓક્સિજન વચ્ચે ટોટલ 4 ઇલેક્ટ્રોન, એટલે 2 ઇલેક્ટ્રોન યુગ્મ કહેવાય. 2 ઇલેક્ટ્રોન યુગ્મ, જેને બોન્ડ પેર કહેવાય. બંધમાં ભાગ લીધેલા ઇલેક્ટ્રોન હોય એને બોન્ડ પેર કહેવાય. બોન્ડ પેર આમાં દ્વિબંધ બને. આ રીતે O દ્વિબંધ O સસન. આ 2 પેર કહેવાય બોન્ડ પેર. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી
જે બંધ રચાણો હોય એ એક બંધમાં બે ઇલેક્ટ્રોન હોય એટલે એક પેર કહેવાય, એને બોન્ડ પેર કહેવાય. અને બંધમાં જે ઇલેક્ટ્રોને ભાગ ન લીધો હોય, ફક્ત પરમાણુ ઉપર આ રીતે ડોટ સ્વરૂપે જ રહેલા હોય, એને લોન પેર કહેવાય, અબંધકારક ઇલેક્ટ્રોન. બરાબર. આવું જ H2O અણુનું નિર્માણ થાય, આવું CCl4 નું નિર્માણ થાય. જો H2O અણુનું નિર્માણ કેવું હોય? આપણે H2O અણુનું નિર્માણ તો હાઇડ્રોજન પાસે 1 ઇલેક્ટ્રોન પ્લસ, ઓક્સિજન પાસે 6, બીજા હાઇડ્રોજન પાસે 1, રાઈટ? તો હવે આ ઓક્સિજનનો 1 ઇલેક્ટ્રોન, હાઇડ્રોજનનો 1 ઇલેક્ટ્રોન, ઓક્સિજન સાથે હાઇડ્રોજન, એક હાઇડ્રોજન એક ઓક્સિજન, તો OH એક હાઇડ્રોજન એક ઓક્સિજન, આ રીતે OH. હવે ઓક્સિજનના બે ઇલેક્ટ્રોનને ભાગ લીધો, હવે કેટલા ભાગ હોય? 2. આ રીતે ઓક્સિજને પોતાનું અષ્ટક, હાઇડ્રોજનની ફરતે કેટલા ઇલેક્ટ્રોન થાય? 2. તો આ રીતે H2O અણુનું નિર્માણ સહસંયોજક બંધથી. અહીંયા જો અષ્ટક પૂર્ણ કર્યું 8 ઇલેક્ટ્રોન, અહીંયા 2 ઇલેક્ટ્રોન હાઇડ્રોજનની ફરતે, હાઇડ્રોજનની ફરતે 2 ઇલેક્ટ્રોન. આવું જ મિથેન અણુ CH4 કે CCl4 હોય તો CCl4, આ CCl4 તો આમાં કાર્બન અને ક્લોરીન વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી હોય. તમને ખબર હોય તો કાર્બન પાસે 4 ઇલેક્ટ્રોન હોય કારણ કે સંયોજકતામાં 4. હવે ક્લોરીન સાથે 1 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે એટલે એક ક્લોરીનનો ઇલેક્ટ્રોન એક કાર્બનનો આ રીતે. અને ક્લોરીન પાસે હજી 6 ઇલેક્ટ્રોન એમ જ વધ્યા હોય જેને લોન પેર કહેવાય. શું કહેવાય? લોન પેર. લોન પેર એટલે 6 ઇલેક્ટ્રોન એમ ભાગમાં લોન પેર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. અને ક્લોરીન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કે ને તો 3 આવે, 1 2 અને 3. અહીંયા જો ક્લોરીનનું અષ્ટક પૂર્ણ, અહીંયા ક્લોરીનનું અષ્ટક પૂર્ણ, અહીંયા ક્લોરીનનું અષ્ટક પૂર્ણ, બરાબર. અને અહીંયા પણ ક્લોરીનનું અષ્ટક પૂર્ણ, આ કાર્બનનું અષ્ટક પૂર્ણ, આ બધાની ફરતે 8 ઇલેક્ટ્રોન, બરાબર. એટલે આ રીતે અષ્ટક પૂર્ણ કરી સ્થાયી થાય. પણ H2 છે એ અપવાદ છે, એમાં બંને હાઇડ્રોજનની ફરતે કેટલા ઇલેક્ટ્રોન? 2. આ સહસંયોજક બંધની આપણે વાત કરેલી. એટલે સહસંયોજક બંધમાં નિર્માણ માટે બંને પરમાણુ પાસે ઓછામાં ઓછો 1 ઇલેક્ટ્રોન તો હોવો જ જોઈએ, તો જ ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય. વધુમાં વધુ ઇલેક્ટ્રોન હોય તો એક કરતા વધુ બંધ બનાવે, બહુબંધનું નિર્માણ થાય, મલ્ટીપલ બોન્ડ કહેવાય. આ રીતે આ કેટલા બંધ બને પરમાણુ વચ્ચે એને આધારે એમાં પ્રકાર પડેલો છે, સિંગલ બોન્ડ, ડબલ બોન્ડ, ટ્રિપલ બોન્ડ. તો એની આપણે વાત કરીએ. સિંગલ બોન્ડ એકલ સહસંયોજક બંધ કોને કહેવાય એ સમજીએ આપણે, બરાબર. અને આ જે બંધ છે એ જુદા જુદા બે સમાન પરમાણુ વચ્ચે બને, જુદા જુદા પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય, એ પણ સહસંયોજક બંધ જ કહેવાય, બરાબર. તો હવે આપણે જોઈએ સિંગલ બોન્ડ, ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ ની વાત. ઓકે. તો જો સહસંયોજક બંધ આપણે જોયો. હવે એમાં એકલ બંધ, એકલ સહસંયોજક બંધ, દ્વિસહસંયોજક બંધ કે ત્રિબંધ કોને કહેવાય? સિંગલ બોન્ડ. બહુ સિમ્પલ. જ્યારે બે પરમાણુ વચ્ચે એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય, એક ઇલેક્ટ્રોન એટલે બે વચ્ચે એક જ ઇલેક્ટ્રોન યુગ્મ હોય બંધમાં, બરાબર. એક યુગ્મ રચે એને સિંગલ બોન્ડ, એકલ સહસંયોજક બંધ કહેવાય. જેમ કે Cl2 તો આ ક્લોરીનનો એક ઇલેક્ટ્રોન, આ ક્લોરીનનો એક ઇલેક્ટ્રોન, એટલે બે વચ્ચે એક જ ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યું, આ એક ઇલેક્ટ્રોન યુગ્મ હોય જેને બોન્ડ પેર કહેવાય. બંધમાં ભાગ લીધેલા ઇલેક્ટ્રોન દ્વારા રચાતું પેર, એટલે આ સિંગલ બોન્ડ. એવું જ હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન, બીજા હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન, એટલે એક સિંગલ બોન્ડ બને H2, બરાબર. Br2 I2. એટલે જ્યારે બે પરમાણુ વચ્ચે એક જ બંધ હોય, ઈ એક બંધ કઈ રીતે બન્યો હોય? બંનેના એક ઇલેક્ટ્રોન દ્વારા, એટલે બે પરમાણુ વચ્ચે એક ઇલેક્ટ્રોન યુગ્મ હોય ભાગીદારીથી, તો એને એકલ સહસંયોજક બંધ કહેવાય, બરાબર. સિંગલ બોન્ડ. ડબલ બોન્ડ તો જો પરમાણુઓ બે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી કરે, બે પરમાણુ વચ્ચે બે ઇલેક્ટ્રોન યુગ્મ હોય તો તેમની વચ્ચે રચાતો બંધ એને દ્વિબંધ કહેવાય, ડબલ બોન્ડ કહેવાય. જેમ કે CO2. તો CO2 માં કેવું થાય? કાર્બન, આ કાર્બનના
2 ઇલેક્ટ્રોન, અહીંથી ઓક્સિજનના 2 ઇલેક્ટ્રોન, ઓક્સિજન પાસે ટોટલ 6 ઇલેક્ટ્રોન હોય સંયોજકતામાં, 2 ભાગ્યે 4 આ રીતે ડોટ દર્શાવી શકાય. આ લુઈસ બિંદુ સંજ્ઞા આપણે બતાવીએ. લુઈસ બિંદુ આવા અણુની કઈ રીતે બતાવવી એનો નિયમ આપણે આના પછી જોવામાં આવશે. અહીંયા કાર્બનના 2 ઇલેક્ટ્રોન, ઓક્સિજનના 2 ઇલેક્ટ્રોન, ઓક્સિજન પાસે હવે 4 વધે. તો આ જે છે આ CO2 અને આ રીતે દર્શાવાય C દ્વિબંધ O દ્વિબંધ O. તો કાર્બન આ ઓક્સિજન વચ્ચે અહીંયા દ્વિબંધ, કાર્બન આ ઓક્સિજન વચ્ચે અહીંયા દ્વિબંધ, અને કાર્બન અને ઓક્સિજન વચ્ચેનો આ બંધ ડબલ બોન્ડ કહેવાય. એટલે આ પરમાણુ વચ્ચે 2 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી છે. 2 ઇલેક્ટ્રોન યુગ્મ ભાગીદારી એટલે દ્વિબંધ કહેવાય. એવું જ O2 માં તમે જોઈ ગયા. O2 માં આ રીતે હોય O દ્વિબંધ O દ્વિબંધ, 2 પરમાણુ વચ્ચે 2 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી. આવી જ રીતે ઇથીન આવે, કાર્બન વચ્ચે ડબલ બોન્ડ, બરાબર. કાર્બન આ કાર્બન સાથે અહીંયા 2 હાઇડ્રોજન, એટલે અહીંયા કાર્બન અને હાઇડ્રોજન વચ્ચે આ કાર્બન હાઇડ્રોજન, કાર્બન હાઇડ્રોજન. તો અહીંયા કાર્બન વચ્ચે જો 2 ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યા. આ એક યુગ્મ, આ બીજું યુગ્મ, C દ્વિબંધ C ઇથીન, બરાબર. તો આ રીતે દ્વિબંધ કોને કહેવાય? તો 2 પરમાણુ વચ્ચે 2 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી હોય આને દ્વિબંધ કહેવાય. એવી જ રીતે ટ્રિપલ બોન્ડ. તો ટ્રિપલ બોન્ડ એટલે જ્યારે પરમાણુઓ 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી કરે, 2 પરમાણુ 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી કરે ત્યારે તેમની વચ્ચેનો તે બંધ એને ત્રિબંધ કહેવાય. જેમ કે નાઇટ્રોજન, તો નાઇટ્રોજનની સંયોજકતામાં તમને ખબર હોય તો 5 ઇલેક્ટ્રોન હોય. હવે આ એક નાઇટ્રોજનના 3 ઇલેક્ટ્રોન, એવી રીતે બીજા નાઇટ્રોજનના 3 ઇલેક્ટ્રોન, એટલે ટોટલ અહીંયા યુગ્મ કેટલા થયા? 3, બરાબર. 6 ઇલેક્ટ્રોન હોય સંખ્યામાં. યુગ્મ પેર જોડ કેટલી થાય? 3. આ 2 પરમાણુ વચ્ચે 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારીથી રચાતો બંધ એને ત્રિબંધ કહેવાય. હવે આ નાઇટ્રોજનના 3 ઇલેક્ટ્રોનને ભાગ લીધો તો 2 વધે ને, સંયોજકતામાં 5 હોય. તો આ રીતે આ નાઇટ્રોજનનું અષ્ટક પૂર્ણ છે, આ નાઇટ્રોજનનું અષ્ટક પૂર્ણ છે અષ્ટકના નિયમ મુજબ. તો અહીંયા આની વચ્ચેનો આ બંધ આ રીતે દર્શાવે N ટ્રિપલ બોન્ડ N. આ 2 પરમાણુ વચ્ચે જે આ બંધની સંખ્યા છે ને એને બંધ ક્રમાંક પણ કહેવાય. શું કહેવાય? બંધ ક્રમાંક. તો એમ શું છે? નાઇટ્રોજન N2 નો બંધ ક્રમાંક શું હોય? તો 3 આવે. બંધ ક્રમાંક એટલે 2 પરમાણુ વચ્ચે રહેલા બંધની સંખ્યા. એવી જ રીતે આ ઇથાઇન CH ટ્રિપલ બોન્ડ CH. આ રીતે કાર્બન વચ્ચે ત્રિબંધ હોય અને કાર્બન હાઇડ્રોજન વચ્ચે સિંગલ બોન્ડ. આ કાર્બનના 3 ઇલેક્ટ્રોન, બીજા કાર્બનના 3 ઇલેક્ટ્રોન, કાર્બન હાઇડ્રોજન વચ્ચે તો સિંગલ બોન્ડ હોય. આ જે છે અહીંયા બંને કાર્બનનું અષ્ટક પૂર્ણ થયું. તો આ રીતે 2 પરમાણુ વચ્ચે 3 ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી હોય તો ત્યારે રચાતો બંધ એને ત્રિબંધ કહેવાય. ઓકે. તો હવે આપણે સમજીએ ઇલેક્ટ્રોન પેર સમજવાની, ઇલેક્ટ્રોન યુગ્મ, બરાબર. અને ઇલેક્ટ્રોન યુગ્મ જે છે એના પ્રકાર અને એની વચ્ચેનો તફાવત. ઓકે. તો ટાઈપ ઓફ ઇલેક્ટ્રોન પેર એ સ્ટુડન્ટ આ ટેક્સ્ટ બુક ની અંદર નહીં આપેલો હોય, આપણે નોંધી લેવાનું. ટાઈપ ઓફ ઇલેક્ટ્રોન પેર, ઇલેક્ટ્રોન યુગ્મના પ્રકાર. ઇલેક્ટ્રોન પેર 2 ટાઈપ્સ, બોન્ડિંગ એન્ડ નોન બોન્ડિંગ. બોન્ડિંગ એટલે બંધમાં ભાગ લીધેલી, નોન બોન્ડિંગ એટલે બંધમાં ભાગ લીધા વગર. બોન્ડિંગ હોય ને ઇલેક્ટ્રોન પેર, જે બોન્ડિંગ હોય ને બંધમાં ભાગ લીધેલી એને બોન્ડ પેર કહેવાય. ગુજરાતીમાં બંધકારક યુગ્મ ઇલેક્ટ્રોન. અને નોન બોન્ડિંગ એને લોન પેર કહેવાય, અબંધકારક યુગ્મ, બંધમાં ભાગ લીધા વગરનો અબંધકારક યુગ્મ એટલે એવા ઇલેક્ટ્રોનનું યુગ્મ કે જેણે બંધમાં ભાગ લીધો હોય નહીં. જો બેમાં ઉદાહરણ આપી દઉં. દાખલા તરીકે તમે હમણાં જોયું હતું કે Cl વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય એક ઇલેક્ટ્રોનની. તો એક ક્લોરીન પાસે સંયોજકતામાં 7 ઇલેક્ટ્રોન હોય. એટલે હું 7 ટપકા કરું, બંનેના એક ભાગ લે તો હવે કેટલા વધ્યા? અહીંયા 6. આ 6 ઇલેક્ટ્રોન. તો આ એક આને લોન પેર કહેવાય, લોન પેર.
અને બે વચ્ચે આ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જે બંધ બન્યો ને આને બોન્ડ પેર કહેવાય, બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ, રાઈટ? તો હવે બેયમાં તફાવત શું હોય? આ તફાવત પણ તમને ક્યાંય ટેક્સ્ટબુકમાં આપેલો ન, આપણે નીટના પોઈન્ટ ઓફ વ્યૂ આવડવો જોઈએ. તો બંધકારક યુગ્મ તો બંધ નિર્માણમાં ભાગ લેતું ઇલેક્ટ્રોન યુગ્મ એને બોન્ડ પેર કહેવાય કે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. બંધના નિર્માણમાં જે ઇલેક્ટ્રોન યુગ્મએ ભાગ લીધો હોય ને એને બંધકારક કહેવાય. જેમ કે Cl2 માં ક્લોરીન ક્લોરીન વચ્ચેનો જે બંધમાં ભાગ લીધેલો ઇલેક્ટ્રોનની પેર એ બોન્ડ પેર કહેવાય, આ બંધકારક કહેવાય. જ્યારે બંધ નિર્માણમાં ભાગ લેતું ન હોય તે ઇલેક્ટ્રોન યુગ્મ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કહેવાય, લોન પેર કહેવાય. જેમ કે આ ક્લોરીન ઉપર તમે જે ડોટ જોઈ રહ્યા છો, આ ડોટ આને બંધમાં કે ભાગ લીધો નથી તો આ એક યુગ્મ આને લોન પેર કહેવાય. તો આવા એક ક્લોરીન ઉપર કેટલા લોન પેર છે? 3. આ ક્લોરીન ઉપર એ કેટલા? 3. બરાબર? એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે બંધ નિર્માણમાં ભાગ લીધો ન હોય. નેક્સ્ટ 2, બોન્ડ પેર એ બંને પરમાણુની ભાગીદારીનો ગુણધર્મ છે. બોન્ડ પેર હોય ને બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એ બંને પરમાણુનું સહિયારું હોય એટલે બંનેનો ગુણધર્મ તેમાં સમાયેલો હોય. એટલે આ બોન્ડ પેર આનાય ગુણધર્મ કહેવાય, આ બોન્ડ પેર આનોય ગુણધર્મ, એની પ્રોપર્ટી કહેવાય ભાગીદારી. જ્યારે લોન પેર એ કોઈ એક પરમાણુનો પોતાનો સ્વતંત્ર ગુણધર્મ છે. અહીંયા જો આ ક્લોરીન ઉપર લોન પેર છે તો એનું પોતાનું સ્વતંત્ર કહેવાય, આ ક્લોરીન નું ન કહેવાય, એનો ઇન્ડિવિડ્યુઅલ પોતાનો ગુણધર્મ કહેવાય, સ્વતંત્ર. હવે બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ કરતા હંમેશા ઓછી ઊર્જા ધરાવતું હોય, લેસ એનર્જી. આ બોન્ડ પેરની એનર્જી આ લોન પેર કરતા ઓછી હોય. આવું કેમ? તો એનું કારણ આ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય ને એના ઉપર આ બે પરમાણુના કેન્દ્રનું આકર્ષણ હોય. એટલે જેમ એ બંધકારક ઇલેક્ટ્રોન ઉપર કેન્દ્રનું આકર્ષણ વધુ હોય એમ એની સ્ટેબિલિટી વધુ હોય. તમે ભણી ગયા પરમાણુ બંધારણમાં, જેમ કેન્દ્રની નજીક ઇલેક્ટ્રોન હોય ને એમ એની ઊર્જા ઓછી હોય. બરાબર? એટલે તેમના પર બે પરમાણુના કેન્દ્રનું આકર્ષણ હોય, પરિણામે બોન્ડ પેર હોય ને એની એનર્જી લોન પેર કરતા લેસ હોય. એટલે જેમાં બોન્ડ પેરની સંખ્યા વધુ હોય એની સ્ટેબિલિટી વધારે હોય સાપેક્ષ. હવે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વધુ ઊર્જા ધરાવતું હોય. કેમ? તો કે પોતે સ્વતંત્ર હોય અને એના ઉપર એક જ પરમાણુના કેન્દ્રનું આકર્ષણ હોય. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ વધુ ઊર્જા ધરાવતું હોય. આ ક્લોરીન ઉપર જે લોન પેર છે એ વધુ એનર્જી ધરાવતું હોય, એની સ્થાયીતા ઓછી હોય. ઊર્જા જેમ વધે સ્થાયીતા ઘટે, કારણ કે તેના ઉપર કોઈ એક જ પરમાણુના કેન્દ્રનું આકર્ષણ હોય. એક જ પરમાણુના કેન્દ્રના આકર્ષણ હેઠળ હોય લોન પેર, એનર્જી વધુ હોય, સ્ટેબિલિટી ઓછી હોય. એટલે જેમ લોન પેરની સંખ્યા વધે, કોઈ બે આપેલા હોય, બરાબર, લોન પેરની સંખ્યા જેમ વધતી હોય તો એની સ્ટેબિલિટી ઓછી હોય. તો આ હતું બોન્ડ પેર અને લોન પેર વચ્ચેનો તફાવત. તો તમારે વ્યવસ્થિત સમજીને લખી લેવાનો, બે વચ્ચેનો ભેદ ખબર હોવી જોઈએ. તો આજના આપણા લેક્ચર નંબર 2 માં અહીંયા સુધી રાખીએ. પછીના લેક્ચરમાં આપણે આગળ વધીશું. ઓકે? એટલે પછીના લેક્ચરમાં આપણે હવે આવા અણુઓ હોય ને એના લુઈસ બિંદુ નિરૂપણ માટેના નિયમ આવશે. નિયમ ગણી આપણે અણુના લુઈસ બિંદુ નિરૂપણ કરીશું. ઓકે? ગુડ બાય, ટેક કેર.